आज मेरा मधुमक्खी ने 300 से ऊपर काटा। 200 मीटर का हाई है, उधर से एक पैर छोड़ जाएगा तो हम लोग खत्म हो जाते। નેપાળમાં આ મધ પાડવાની ઋતુ છે, અને ગામ તેના માટે તૈયાર થઈ રહ્યું છે. વાંસની બનેલી આ સીડી તેમની જીવાદોરી બને છે. મીન બહાદુર ગુરુંગ અને દિલ બહાદુર ગુરુંગ આ સફરની શરૂઆત કરે છે. અમારે ઉપર કા જો બડા આદમી હે હમસે બડા આદમી ઉને કર કે આયા ના ઇસીલિયે આપના સંપત્તિ હે ઇસીલિયે કાટને પડતે હે અમારા પૂરા ગામ મિલકે કાટતા હે. આ મધ પાડવાની જગ્યા છે જ્યાં દિલ અને મીન ચડીને મધ પાડશે. આ સીડી વિશાળ પણ છે અને તેમના વિશ્વાસનો આધાર પણ. પહેલા શરૂમાં આને કે બાદ બહુ ડરતા હૈ, લેકિન ઉધર જાકે ઉસકા સાથ ગોલમેલ કરકે કામ કરકે જાતા હૈ ના, ઉસકા સાથ કુછ ભી નીચે કા સોચા હી બિલકુલ. તુમાડાથી મધમાખીઓ ભાગે છે, પણ સાવ જતી રહે એવું પણ નથી બનતું. શિકારીએ ડંખની તૈયારી રાખવી જ પડે. સેફ્ટી નહીં હે, હમ એસે જબરદસ્તી અમારા એક નોર્મલ કપડા લગા કે એસે કાઢતે રહેતે હૈ. 200-300 ભીરમાવરી કો કાઢતે હૈ હમ. મત પાડવા જવું એ જેવા તેવાનું કામ નથી, તેના માટે હિંમત જોઈએ. ઉપર બેઠેલા ગામવાળાનો ટેકો પણ જરૂરી હોય છે. એક વખત પોઝિશન લીધા પછી મત કાઢી શકાય છે. મત પાડવાનું કામ વર્ષમાં બે ઋતુમાં થાય છે, એક વસંતમાં અને બીજું શરદમાં. મધ પાડવાનો વ્યવસાય સદીઓથી ચાલે છે અને ગામે આ ભવ્ય વારસો જાળવી રાખ્યો છે. હવે અહીં પ્રવાસીઓ આકર્ષાયા છે, તેથી ગામની આવક વધી છે. બહાર કા આદમી આયેગા લાખ ઉપર ભી દે સકતા હૈ, કોઈ 80-90-70-60 એસા હોતા હૈ. એ પૈસા અમારા એ ગામ સમાજમાં રાખો. આજે જે કમાણી કરી તેમાંથી અહીં રસ્તો બનશે, પણ અત્યારે તો સમય થયો છે જશ્નનો.